عزيزاً وقائداً وناصراً ودليلاً وعيناً حتى تسكنه أرضك طوعاً وتمتعه فيها. اللهم صل على بسم الله الرحمن الرحيم. اللهم أخرجني من ظلمات الوهم وأكرمني بنور الفهم. اللهم افتح علينا أبواب رحمتك وانصر علينا خزائن علومك برحمتك يا أرحم الراحمين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. يا رب الزهراء بحق زهراء اسم صدر زهراء بجهور الحجة صلى الله عليه وسلم. ما صلى على محمد والي محمد وجه موزيز ومتب سامين كريشة جنب سيدة منتظرين امام الزمانة صغران مزدومة. السلام عليكم ورحمة الله وبركاته. महशर में ये कुछ लोग मुरीदों से कहेंगे, महशर में ये कुछ लोग मुरीदों से कहेंगे, हम खुद है परेशान, तुम्हें अपनी पड़ी है. बता जैसे जेने जेने मानता है सिर्फ पुताना रहबर एरी पास से लोगों जैसे तो रहबर ने सुझाव आपसे. महशर में ये कुछ लोग मुरीदों से कहेंगे, हम खुद है परेशान, तुम्हें अपनी पड़ी है कि जाए तो कहां जाए के घर लूटा था जिसका, जाए तो कहां जाए के घर लूटा था जिसका, दरवाजे पे हिश्त पे वो बीबी खड़ी है सलवात मोहम्मद. हाँ मोहम्मद वचिल फरज हूं. कुदरत ने कुछ इस तरह सवारे है मोहम्मद, कुदरत ने कुछ इस तरह सवारे है मोहम्मद, हर दौर में हर फर्द को प्यारे है मोहम्मद, हर दौर में हर फर्द को प्यार है मोहम्मद. अक्सर दरे सहरा पे जिब्रील ने सोचा, अक्सर दरे सहरा पे जिब्रील ने सोचा, पैगाम किसे दे ये तो सारे है मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम. मोहम्मद सच्चे अपने सुकरना जितना सजदा करिए इतना ऊंचा छे. अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन. अजीजों के खुदावंद आलम है अपने अय्याम फातिमिया तकी इमाम जमाना ने अव्वानी राह ने हमवार करवानी तौफीक आपी. अजीजा ने यामे मजलिसो थकी अपने इतलू कई अय्याम फातिमिया ने मजलिसो थकी हासिल करी लिए के इमाम जमाना नो जहूर जल्दी थी सके इंशाल्लाह. अजीजों हूँ तमने वारंवार कहू छू कि फातिमा जहरा ने अजमत जे छे एक कोई पण बयान नहीं करी सके. एक बात अपने समझे कि जारे मारिफत हकीकी मारिफत ने समझवा थी अल्लाह ने दरेक मखलूक आजीज छे, चाहे फरिश्ता होए, चाहे जिन्नात होए, चाहे इंसान होए, तो बयान केवी रीते करशे? अने मारा जेवी हकीर तो शू बयान करशे? पण एटलू हूँ तमने कहू छू के बीबी अजोड छे, बीबी फरीदा छे, बीबी यूनिक छे. बीबी ने एक लकब फरीदा और एक लकब वहीदा. एक अजीजा निगरा में कोई मिसाल ज नहीं. हवे फातिमा तो जहरा ने अजीजों अमुक खुशूसियत तो एवी छे के ए अजीजा निगरा में पंजेतन मा पर अलग तरी आवे छे. दाखला तरीके नूर, रसूल खुदा ना नूर ने खुदा ऐसे मा नाख्यू जनाबे आदम ने पुश्तमा. पछी अजीजा निगरा में अलग अलग पुश्तों में रही ने अलग अलग रहमों में पर मवाहिदों ना सुल्ब में रही छे. मवाहिद ना सुल्ब में इतले सू सुल्ब मवाहिद इतले जे अल्लाह ने एक मानवा वाला होए जे मूर्ति पूजा ना करता एवा ना सुल्ब में अपना रसूल नु नूर रही छे आदम अलैहिस्सलाम थी लई ने. अने अजीजा नी ग्रामी जे जे बता फरिश्ता नु हुकम आप्यो थे ने के तमे शू करो जनाबे आदम ने ताजीम नो सज्जो करो या नूरे मोहम्मद ना खातर हतो. अने अली अल इस्लाम अने मोहम्मद नो नूर शू छे? एक ज छे के मैं खुद रसूल इस्लाम के छे अना व अली मिन नूरिन वाहिद. मारा ने अली नो नूर एक छे. तो रसूल खुदा नो नूर जनाबे आदम मां,
પછી આદમમાંથી મવાહિદોના સુલ્બમાં થઈને પાક રહેમોમાં થઈને ક્યાં આવ્યું? અબ્દુલ મુત્તલિબ પાસે. અબ્દુલ મુત્તલિબમાં પછી આ નૂરના બે હિસ્સા થાય, એક જનાબે અબ્દુલ્લામાં ગયું, એક જનાબે અબુ તાલિબ. અબુ તાલિબમાં જે નૂર ગયું અલી અલિસ્લામ પેદા થયા, અબ્દુલ્લામાં જે નૂર ગયું મોહમ્મદે મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પેદા થયા. પણ અઝીઝાની ગ્રામની ફાતેમાં ઘરાના નૂરને ખુદાએ જનાબે આદમના પુષ્ટમાં ના રાખ્યું. પણ મોહમ્મદ અઝીઝો, એ મોહમ્મદ કે જે અફઝલુલ કાયનાત છે, એટલે શું? કાયનાતમાં સૌથી બેસ્ટ, અફઝલ, સુપરલેટી ડિગ્રી છે. સૈયદુલ અંબિયા છે, એટલે અંબિયાઓના સરદાર છે. શાસ્તી રોજે જજા છે, હબીબે ખુદા છે. પણ અઝીઝા નિગ્રામી, એમનો એટલો મતલબ છે કે અમારા રસૂલ જે ભલે જનાબે મૂસા તૌરેત લેવા ગયા, પણ આપણા રસૂલ માટે જ્યાં રસૂલ ખુદા હોય ત્યાં આયત ઉતરતી હતી. ઘરમાં હોય તો ઘરમાં, ગારમાં હોય તો ત્યાં, જ્યાં હોય. પણ અઝીઝા નિગ્રામી, ફાતેમા ઝહરાના નૂરને લેવા માટે રસૂલ ખુદાને ક્યાં જવું પડ્યું? મેરાજ પર. અને અઝીઝો, એમને નથી નૂરે ફાતેમા ઝહરા મળ્યું. એક રિવાયત જે બિહારુલ અનવારની છે એમાં મળે છે કે 40 દિવસ જનાબે ખદીજાથી દૂરી ઇખ્તિયાર કરી છે, 40 દિવસ રોજા રાખ્યા, રાતો જાગીને ઇબાદત કરી. અઝીઝો એક રિવાયત પ્રમાણે પછી ખવાની જન્નત આવે છે. અને એ નૂરે ફાતેમા બધું ઝહરા સુલ્બ પૈગંબરમાં જાય છે, અને પછી રહેને ખદીજતુલ કુબરામાં જાય છે, અને પછી ફાતેમા ઝહરા પેદા થાય છે. તો જેવા અઝીઝો એવી સાચે જ આ નૂરની જે અલ્લાહથી ખુદાવંદે આલમે હિફાજત કરી છે, એવી તો રસૂલ ખુદા અને અલી અલિસ્લામે નૂરની પણ જોવા નથી. રામે આદમના સુલમાં રાખી દીધું, પણ ફાતેમા ઝહરાને નૂરને ડાયરેક્ટ આપ્યું. અને અઝીઝાની ગ્રામી, ફાતમુ ઝહરા સલામુલ્લા વાલિસ્લામ આ નૂરને કારણે માં કાના વમા યકુન, એટલે જે કાંઈ થઈ ચૂક્યું છે અને જે કાંઈ થવાનું છે એનું ઇલ્મ રાખતા હતા. અઝીઝો, બીબી યુનિક છે, તમે મને બતાવો કોઈ છે 11 ઇમામની માં? અઝીઝા નિગ્રામી, છે કોઈ કે જેના બચ્ચા અઝીઝા નિગ્રામી જન્નતના જવાનોના સરદારની જન્નત ખુદાએ ક્યાં રાખી દીધી? શાયર કે છે, કૌનૈન કી અઝમત હૈ તેરે પાંવ કે નીચે, અઝમત કી ભી અઝમત હૈ તેરે પાંવ કે નીચે, હમ ક્યા હૈ જો લિખે તેરી અઝમત કા કસીદા, હસનૈન કી જન્નત હૈ તેરે પાંવ કે નીચે. અને એમ જ હૈ અઝીઝો, ઇમામ ઇમામ હોય છે, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે છે, મારી માં મારા કરતા બહેતર છે. અઝીઝો, સાચે જ બીબી યુનિક છે, બીબી અજોડ છે, બીબી વહીદા છે, બીબી ફરીદા છે. અઝીઝા નિગ્રામી, એક કમ 1,24,000 પૈગંબરો આપણા રસૂલ ઇસ્લામ ને અલગ, હા બીજા બધા પૈગંબરોને તમે જુઓ, એ લોકોને નબુવત મળી નથી. ક્યાં સુધી? જ્યાં સુધી ફાતેમા ઝહરાની અઝીઝા નિગ્રામી ઇસ્મતની ગવાહી નથી આપી. એટલે નબીઓની નબુવત રોકાયેલી છે કે ફાતેમા ઝહરાની ઇસ્મતની ગવાહી આપે તો નબુવત મળે. અને જે દરજ્જા છે એ ફાતેમા ઝહરાની મારિફતના લેવલમાં છે કે જેટલી મારિફત વધારે એટલો એ નબીનો દરજ્જો વધારે. હદ તો એ થઈ ગઈ અઝીઝાની ગ્રામી કે એક કમ 1,24,000 પૈગંબરોના સરદાર જ્યારે ફાતેમતુ ઝહરા આવતા તો ઉભા થઈ જતા હતા. તમે ક્યારે અલી અલિસ્લામ આવે તો ઉભા થઈ ગયા? હસન અલી નહીં, ફાતેમા આવે તો અઝીઝો રસૂલ ખુદા ઉભા થઈ જતા હતા. શું કરવું જોઈએ? રસૂલ ખુદા ઉભા થઈ જતા હતા તો આજે દરેક દીકરીના બાપે ઉભા થઈ જવું જોઈએ. સુન્નત મોહમ્મદી નહીં, બાપ આવશે તો દીકરી ઉભી થશે, દીકરી આવશે તો બાપ નહીં ઉભા થાય. તો રસૂલ કેમ ઉભા થાય છે? અચ્છા, એ તો બધાને ખબર છે કે વમા યંતકો અનિલ હવા ઇન હોવા વમા યંતકો અનિલ હવા ઇન હોવા વહીન યુહા. અઝીઝા નિગ્રામી, મારો રસૂલ કઈ બોલતો જ નથી. વમા યંતકો અનિલ હવા ઇન હોવા ઇલ્લા વહીન યુહા, સિવાય કે વહીના. જે રસૂલ મશિયત પ્રમાણે બોલી રહ્યો છે એ જ રસૂલ મશિયત પ્રમાણે ફેલ પણ કરી રહ્યા છે. અઝીઝો, મશિયતે પરવદિગાર છે કે ફાતેમા આવે તો કાયનાતના રસૂલ ઉભા થઈ જાય. ઓળખાવ્યા છે બીબીને આવી રીતે. અને અઝીઝો કેમ ઉભા થાય છે? મને બહુ ગમ્યું, સાહેબે મેમ્બરે બયાન કર્યું હતું કે ફાતેમતુ ઝહરા ઔરતોની સરદાર છે, રસૂલે ખુદા મર્દોના સરદાર છે. તો આપણે જોઈએ છીએ ક્યારે પણ તમે જોજો, કોઈ બીજા દેશના પ્રેસિડેન્ટ આવે તો ઇન્ડિયાના પ્રેસિડેન્ટ શું કરશે? બેઠા રહેશે આમ,
એક દેશના પ્રેસિડેન્ટ આવે તો બીજા દેશના પ્રેસિડેન્ટ ઉભા થઈ જાય. ઓટો સરદાર આવી રહી છે તો મર્દોના સરદાર ઇસ્તેકબાલ કરે છે, હાથને પકડે છે, પેશાનીને ચૂમે છે અને અઝીઝાની ગ્રામી પોતાની જગ્યાએ બેસાડે છે. લોકોને ઓળખાયો છે, જે ઓળખે છે ઓળખી લો. આ ફાતેમા છે. અઝીઝાની ગ્રામી બોસો આપતા હતા એ જમાનામાં કે જયારે દીકરીઓને જીવતી દાટી દેતા હતા. કાયનાતના રસૂલે ઓરતોને એટલું માન આપ્યું, એટલી ઇજ્જત આપી. આજે લોકો શું કહે છે, ઇસ્લામમાં ચાર ઓરતો કરે છે. ઇસ્લામ તો બહુ ખરાબ મતલબ ચાર ચાર ઓરતોની રજા આપી દીધી. અરે ભાઈ એ જુઓ, એ જમાનામાં ચાર ઓરતોની રજા આપી છે ને, એમાં પણ શરત લગાવી છે કે ચારેને જાહેરન સરખું રાખવું પડશે, અર્ધ કરવો પડશે. શરત છે. એ જમાનામાં કેટલી ઓરતો કરતા હતા લોકો, જયારે આપણે રસૂલ આવ્યા તો કેટલી ઓરતો કરતા હતા એ લોકો, ગણતરી વગરની. જેમ આપણી પાસે બેંક બેલેન્સ વધારે હોય, જમીન જાયદાદ વધારે, બે ચાર ફ્લેટ હોય તો સારું, હે, એમ લાગે કે હા લોકો પાસે કંઈક છે. એ જમાનામાં અઝીઝાની ગ્રામી જેટલી ઓરતો વધારે એટલું સ્ટેટસ ઊંચું ગણાતું. અને એમ દીકરી પેદા થતી તો બાપનું મોઢું કાળું થઈ જતું. એ લોકોને શરમ આવી જતી કે મારે ત્યાં દીકરી પેદા થઈ, જીવતી બાજી જતા હતા. વિચારો અઝીઝો, કેવા જમાનામાં આપણા રસૂલે આવીને ઔરતોનું માન વધાર્યું છે. સલામ થાય મારો હજરતે મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ પર, કે જય અલ્લાહુમ્મા સલ્લી અલા. જેને અઝીઝાની ગ્રામી ફાતેમા સહરાની રિસ્પેક્ટ કરીને બતાવ્યું કે ઔરતોનું માન અઝીઝો એહતરામ કેવો છે ઇસ્લામમાં. સલામ થાય મારો અલી મુર્તઝા અલી ઇબ્ને અબી તાલિબ અલઈસલામ પર, કે કઈ રહ્યા છે ફાતેમા, મારી ઇબાદતમાં મદદગાર છે. હસનૈન અલઈસલામ પર મારો સલામ થાય. અઝીઝાની ગ્રામી પોતાની માના રિસ્પેક્ટ કરીને બતાવી દીધું કે માની અઝમત શું છે. તો અઝીઝો, આજે હું તમને એક એવી ગુફ્તગુ કરવા માંગુ છું, જો આપણે હમણાં આજ ચલાવશું તો હજી આજ ચાલશે. કે ભાઈ પાંચમા ઇમામ શું કે છે, અગિયારમા ઇમામ શું કે છે, હા ઇમામ ઝમાના શું કે છે. હદ અઝીઝો, પાંચમા ઇમામ તો કે છે કે વૈશી જાનવર હોય કે જિન્નાત હોય કે ઇન્સાન હોય કે ફરિશ્તા હોય કે ચરિન હોય કે પરિન હોય, અલ્લાની હર મખલુક પર ખુદાવંદે આલમે મારી દાદી ફાતેમા ઝહરાની, અઝીઝાની ગ્રામી ફાતેમા ઝહરાની ઇતાઅત વાજિબ કરી દીધી છે. બધાને ફાતેમા ઝહરાની ઇતાઅત કરવી પડશે, બધા પર વાજિબ છે. અઝીઝો, આ બીબી પોતાના બાબાને કંઈક પૂછી રહ્યા છે અને રસૂલ ઇસ્લામ ફાતેમા ઝહરાને કહે છે કે બેટી ફાતેમા, એ લોકોને 15 અઝાબ થશે, 6 દુનિયામાં થશે. એક અઝાબ દુનિયામાં એ થશે કે એ લોકોની જિંદગીની બરકત ઉઠાવી લેવામાં આવશે, જિંદગીની બરકત ઉઠાવી લેવામાં આવશે, એ લોકોની રોજીની બરકત ઉઠાવી લેવામાં આવશે. એ લોકોની રોજીમાં બરકત નહીં રહી, એ લોકોના ચહેરાનો નૂર ચાલી જશે, ચહેરાનો. અમારી જે નાની નાની દીકરીઓ બેસી છે એ લોકો મને જવાબ આપશે કે હું તો ક્વેશ્ચન કરી રહી છું તમને, ક્વેશ્ચન થોડો લાંબો છે અને આન્સર થોડો ટૂંકો છે. અને ઇશારા તમે મને વચ્ચે તમે કહી દેજો કે તમને જવાબ સમજમાં આવે કે આ 6 અઝાબ થશે દુનિયામાં. સૌથી પહેલું, જિંદગીની બરકત ચાલી જશે, રોજીની બરકત ચાલી જશે, ચહેરા પરથી નૂર ચાલી જશે, એના કોઈ અમલ કબૂલ નહીં થાય. નંબર 5, એના કોઈ અમલનું એને અજ્ર નહીં મળે. અને નંબર 6, સખત છે કે કોઈ બીજું, હા કોઈ મુત્તકી હશે, કોઈ નેક હશે, કોઈ બીજી વ્યક્તિ એના માટે દુઆ કરશે, અલ્લાહ એના હકમાં એની દુઆ કબૂલ કરશે નહીં. આ 6 પ્રોબ્લેમ અઝીઝો, હવે કોઈ આપણને આવીને કહે તો આપણે આ 6 પ્રોબ્લેમનો હલ એક જ બતાવીશું ઇન્શાલ્લાહ. ત્રણ મરતી વખતે બધી નહેરોનું પાણી પી લેશે ને તો બી પ્યાસો મરશે, ભૂખ્યો મળશે. માશાઅલ્લાહ, વેરી ગુડ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ, વેરી ગુડ બેટા, વેરી ગુડ. અસંતુ અઝીઝાની ગ્રામી ત્રીજી વસ્તુ શું કીધી, પ્યાસો મળશે, ભૂખ્યો મળશે અને ઝિલ્લતની મોત મળશે. અને ત્રણ, આ ત્રણ ક્યારે, વખતે મોત, પછી કબ્ર. કબ્ર કોને કહેવાય, મોત થી લઈને કયામત સુધીનો જે બરઝખનો પીરિયડ છે, એટલે કબ્રમાં. અઝીઝો, એને ત્રણ પ્રોબ્લેમ. એક, એવો ફરિશ્તો ખુદા મુકરર કરશે કે એને ચેન નહીં લેવા દે, એને ચેન નહીં લેવા દે કબ્રમાં. એટલે કેટલો લાંબો પીરિયડ છે કોઈને ખબર છે કે કેટલો પીરિયડ છે, મોત થી લઈને કયામત સુધીનો, કોઈને નથી ખબર. જે જેટલું વહેલા ગુજરી ગયો એનો પીરિયડ થોડો લાંબો છે.
બીજું અઝીઝા નિગ્રામી બસ આ કબ્રમાં એની કબ્ર તંગ થઈ જશે, ભયાનક થઈ જશે. અઝીઝા નિગ્રામી ખુદા ન કરે, ખુદા ન કરે, ખુદા ન કરે કે કોઈને પણ આવો અઝાબ કબ્રમાં સહેવો પડે. તમે વિચારો કે એક ફરિશ્તો હશે, રહમાનો રહીમ પરવધિકાર એક ફરિશ્તાને મુકરર કરશે કે એને ચેન ના લેવા દે, અને કેટલા પિરિયડ સુધી? મોતથી લઈને કયામત સુધી. અને અઝીઝા નિગ્રામી જે કબ્રની જે હું તમને બલા બતાવી રહી છું, ખાલી એ એટલું જ નથી કે ભાઈ ચલો કબ્રમાં આ ત્રણ બલા થયું હવે ખતમ થઈ ગયું, નહીં. એને ફિશાર એટલે અઝીઝા નિગ્રામીની કબ્ર તંગ થઈ જશે, એની કબ્ર અંધારી અને ભયાનક થશે. આ તો કબ્રનો મરહ છે, હવે કયામત આવશે તો કયામતમાં શું થશે? એક ફરિશ્તો આવશે, એને મોઢાના બલ ખેંચીને લઈ જશે. કયામત, કયામતનો દિવસ 50,000 વર્ષનો એક દિવસ છે, અને અઝીઝા નિગ્રામી કયામતનું મેદાન સપાટ હશે, સીધું હશે. 124,000 પૈગંબરો હશે, એમના એમની ઉંમતો હશે, અવલીનથી લઈને આખેર સુધીના બધા ઇન્સાનો હશે, બધા હશે. અને એવા વખત શું થશે? એક ફરિશ્તો આવશે અને મોઢાના બલ ઘસડી લઈ જશે. ખુદા ના કરે કોઈને, ખુદા બધાને મોહમ્મદ અને આલે મોહમ્મદના સદકામાં પોતાની ઇજ્જતથી ઇજ્જત આપે, જે છીનવી ન શકાય ને એની નસ વાળા આંખોથી બધા મમીન મમીનાથની હિફાજત કરે. પણ અઝીઝો અગર દુનિયાની જિલ્લત હોય ને તો આસાન છે, આખિરતની જિલ્લત બહુ સખ્ત છે. એ આખિરતમાં જલીલ થવું પડશે. બીજું કયામતના દિવસે શું થશે અઝીઝો? એનો હિસાબ સખ્તીથી લેવાશે. હું તમને એક વાત કહી દઉં અઝીઝો, કે જે બીજાનો હિસાબ સખ્તીથી લેશે ને, એ લોકોનો હિસાબ પણ અલ્લાહ સખ્તી, અને બીજા સાથે જે દરગુજર કરશે, લેટ ગો લેટ ગો કરશે, તો અલ્લાહ પણ એને એના ફરી શકે છે, જાઓ જાઓ કઈ વાંધો નહીં. આપણે શું કરીએ છીએ, દાખલા તરીકે મારા ઘરે મજલિસ હોય અને કોઈ મારા રિશ્તેદાર ના આવે, એ કેમ નહોતા આવ્યા, એટલે બહુ મજા નહોતી તબિયતની, તો આપણે શું કહીએ છીએ? સવારે તો હતા, હવે તો છો, આમ તો છે. હે, આપણે અગર મોમિન બહાનું ના કાઢી શકે ને, તો આપણે એને બહાનું આપવાનું કે બેન તમે મારા ઘરે મજલિસમાં તમે ના આવો, બને ને તમને કંઈ ખરેખર પ્રોબ્લેમ હશે તો તમે ના આવે. સામેથી કેવું જોઈએ, કોઈને શક્તિથી હિસાબ લેવાની જરૂર નથી. હવે કામ મળી નથી આવ્યું તો એના પાછળ પડી ગયા, શાદીમાં જવાનું કે છે, કંઈ બીમાર થઈ ગઈ છે કે છે, મને ખબર છે તો શાદીમાં વહી ગઈ હતી, સાંભળી લે ને, શું કરાય, એને જૂઠ બોલ. આપણે જે શક્તિ કરી છે એના કારણે એને જૂઠ બોલવું પડે છે. અઝીઝા ને ગ્રામી બચ્ચાઓ સાથે શક્તિ કરે છે, બચ્ચાને જૂઠ બોલવું પડે છે. હિસાબ શક્તિથી નહીં લેવાનો કોઈનો. જો હું હિસાબ શક્તિથી નહીં લઉં ને, તો ઇન્શાઅલ્લાહ તાલા અલ્લાહ પણ મારો હિસાબ શક્તિથી નહીં. હા, હું એવું નથી કહેતી તમે બચ્ચાને બગાડી નાખો, એ અલગ વસ્તુ છે. પણ તમે શક્તિથી લેશો ને તો એ લોકો જૂઠ બોલશે, એ લોકો સુધરી જશે એવું નહીં થાય. સમજે, એક પ્યાર, એક મોહબ્બત, એક અપના પણ હોવું જોઈએ બચ્ચા, કે આપણને સાચી વાત કહી શકે. કેમ બચ્ચાઓને બીજે કેવા જવું પડે, એ કેમ માને ના કહી શકે કે મારું આ પ્રોબ્લેમ છે. ખાસમાં ખાસ ફ્રેન્ડને જઈને કહી દે, પણ મમ્મીને ના કહે. અઝીઝો, ઘરની વાત તો બહાર જશે, કંઈ ફાયદો નહીં થશે. આપણે આપણા રાજને ના છુપાવી શક્યા, તો આપણી ખાસ ફ્રેન્ડ એ રાજને છુપાવી દેશે? બધું ના કહેવાય બધાને. અઝીઝાની ગ્રામી ખુદા આપણને તૌફીક અતા કરે કે આપણે કોઈથી શક્તિથી હિસાબ ના લઈએ. પરમ આપણું પણ અઝીઝો, ત્રીજી વસ્તુ તમને કહું, કયામતના દિવસે શું થશે? ફરીશું ઘસીટ છે, એનો હિસાબ શક્તિથી લેવામાં આવશે. હવે બહુ સખત વસ્તુ છે, ખુદાવંદા એના પર રહેમતની નજર નહીં કરે. તમને ખબર છે દુઆ કોમેલમાં આપણે શું પડીએ છીએ? પર્વદિક જહન્નમની આગને બરદાસ્ત કરી લો ખુદા, પણ તારી કરામતની નજરથી, તારી રહેમતની નજરથી દૂર રહેવાને કેવી રીતે બરદાસ્ત કરી લો? અલ્લાહ રહેમત ના કરે તો આપણું છે કાંઈ? આજે હું જે કાંઈ છું અલ્લાહની નજરે કરમ છે. હમણાં એક નજર હટાવી દે તો ઇન્સાન ક્યાંયનું ના રહે. એક નસ બ્લોક થઈ ગઈ, હવે આ રીતે આવી ગયા, એક ઠોકર લાગી. અઝીઝો, હમણાં આ જે હું આ મુસલસલ મજલિસો પડી રહી છું, એમાં મેં અઝીઝાની ગ્રામી બે જણને આ દુનિયાથી ચાલ્યા જતા જોયા. એક બેન આગલા દિવસે 3 મજલિસ કરી, રાતે હોસ્પિટલમાં હતા, એટલે આખો દિવસમાં 3 મજલિસ કરી, રાતે હોસ્પિટલમાં હતા, અને આજે આ દુનિયામાં પણ નથી. એક બેન સાંજે મજલિસમાંથી ઉતરી, એ પણ રાત્રે ઉતરતા હતા. બીજા દિવસે મને ખબર પડી કે તો રાતે પડી ગયા ને
બીજા દિવસે એમને ભાવનગર હોસ્પિટલમાં લઈ ગયા અને આવી પણ ગયા છે અને એમને મૈયતનો ટાઈમ પણ નક્કી થઈ ગયો છે. બીજા દિવસે એ ટાઈમ એમની મૈયત ઉપડવાની હતી, જે આગલા દિવસે મેં એમને મજલિસમાં પોતાના પગોથી ચાલીને આવતા જોયા હતા. કંઈ પણ થઈ શકે છે, અલ્લાહની નજરે કરમ છે ને ત્યાં સુધી બધું છે. અને કયા અત્યાર કરતા પણ વધારે કયામતમાં જરૂર હશે, જ્યારે સૂરજ સવારની ઈજા પર હશે, જ્યારે મુદ્દતોની ગરમી લમ્હામાં પડશે, જ્યારે બધા નફસી નફસી પુકારતા હશે, કેટલી જરૂરત હશે આપણને. અલ્લાહ કયામતના દિવસે એના પર નજરે રહેમત નહીં કરે, એને પાકીઝા નહીં કરે, અને એના માટે દર્દનાક અઝાબ હશે. અઝીઝા નિગાહમાં કોના માટે છે? નમાઝ નહીં પડવા વાળા માટે નહીં. ફાતમતુ ઝહરા સલામુલ્લાહ અલયહા પોતાના બાબાને કહે છે, બાબા જાન, અગર કોઈ મર્દ કે ઔરત નમાઝમાં સુસ્તી કરે તો એના માટે શું અઝાબ છે? રસૂલ ખુદા ફાતિમા ઝહરાને 15 અઝાબ કહે છે. લોકો આવીને કહેતા છે બરકત નથી, રોજીમાં બરકત નથી, જિંદગીમાં બરકત નથી. અઝીઝા નિગરામી, દુઆ કબૂલ જ નથી થતી. પ્રોબ્લેમ શું છે? મેઇન પ્રોબ્લેમ એ છે અઝીઝાની ગ્રામી કે આપણે નમાઝમાં સુસ્તી કરીએ છીએ. મને કોઈ કહેશે કે મેં બે નમાઝ પડી છે, એક અવ્વલ વખત પડી છે, કે દાખલા તરીકે 6:05 ટાઈમ થાય છે, હું 6:03 આવી ગઈ મુસલ્લા પર, રાહ જોઉં છું 2 મિનિટ, જેવો ટાઈમ થાય છે હું અઝાન આપું છું, નમાઝ પડું છું. એક નમાઝ એ છે, અને એક નમાઝ એ છે જ્યારે નમાઝ કઝા થવાની તૈયારી છે હું પડું છું. તો આ બે નમાઝ વચ્ચે શું ફરક છે? દિલથી પડી છે, સરસ રીતે વઝુ કરીને પડી છે, મખરજની સાથે પડી છે, હુઝુરે કલબની સાથે પડી છે, તો પણ આ બંને નમાઝ વચ્ચે શું ફરક છે? જેટલો મારા અને અહલે બેત વચ્ચે છે. કોઈ કમ્પેરિઝન છે? જેટલું દુનિયા અને આખિરત વચ્ચે છે. અહલે બેત અને મુસામને જેટલી ફઝીલત આપણા ઉપર છે, એટલી ફઝીલત અવ્વલ વખત પડેલી નમાઝ ને આખર વખત પડેલી નમાઝ પર છે. અચ્છા, એક નમાઝ કેટલા હજ બરાબર હશે? કેટલા હજ બરાબર હશે? નૂરે ઈમાનમાં 2 હદીસ છે, માત્ર તમને એક હદીસ કહું છું કે છઠ્ઠાઈમાં ઈમામ જાફર સાદિક અલ ઇસ્લામ ફરમાવે છે, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે. માશાઅલ્લાહ, મેં બહુ સારી સલવાત પડી. ખુદા આ સલવાતની બરકતથી પરવરદિગાર બધી સુસ્તીમાં પડેલી નમાઝોને, ગુનાને માફ કરીને પરવરદિગાર આલમ આપણને અવ્વલ વખત મુસલ્લા પર આવવાની તૌફીક અતા કરે. અને આ સલવાત ઇન્શાઅલ્લાહ બોલે સિરાત પર જ્યારે કામ આવશે ને, મુજસ્સમો બનીને આવશે અને હાથ પકડીને જન્નતમાં દાખલ કરશે, ત્યારે આ સલવાતની કિંમત આપણને સમજાશે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે મુહમ્મદ. એનાથી મોટી વાત એ છે કે ઇમામ જમાના કહે છે કે જ્યારે અમારા ચાહવાવાળા મોહમ્મદ અને આલે મોહમ્મદ ઉપર આવાજે બલંદ સલવાત પડે છે તો મારા ચહેરાન પર મસરત આવે છે. આથી તો હર મુશ્કેલનો હલ છે સલવાત. તૌફીકાતનો ખજાનો મોહમ્મદ અને આલે મોહમ્મદ પર પડેલી દુરૂદ છે. અચ્છા, આપણે પાછા આવી જઈએ. મેં તમને શું પૂછી રહી હતી? છઠ્ઠાઈ માશાઅલ્લાહ માશાઅલ્લાહ, વેરી ગુડ માસી. છઠ્ઠા ઇમામ કે છે સાદિક આલે મોહમ્મદ ઇમામ જાફર સાદિક અલી ઇસ્લામ ની હદીસ છે કે એક એક વાજિબ નમાઝ 1000 હજ થી બહેતર છે. હજ માટે આટલા મરીએ છે ને, નમાઝ આટલી મોટી કિંમત ધરાવે છે. ખુદા બધાને બેતુલ્લાની ઝારત નસીબ કરે. ખુદા કોઈ આંખ બંધ ના થાય જ્યાં સુધી ખાને ખુદાને ના જોઈ લે. અને ખુદા કરે ઇમામ આવી જાય, આપણે પહેલી આવાજ પર લબ્બાઈક કહીને ખાને કાબા પહોંચી જઈએ. એ બેતુલ લાહમાં આપણને ઇમામના પાછળ નમાઝ પડવાની ખુદા તૌફીક અતા કરે. પણ અઝીઝાની ગ્રામી, 1000 હજ કરતા બહેતર છે એક વાજિબ નમાઝ. અને 1000 કેટલી બહેતર છે? બોલે આખું મકાન સોનાથી ભરેલું હોય અને રાહે ખુદામાં એવી રીતે આપવામાં આવે કે એમાં કઈ ના બચે, એના કરતા બહેતર છે 1000. આખું મકાન સોનાથી ભરેલું હોય ને આપી દો, એના કરતા 1000 બહેતર છે. પણ એવી 1000 હજ કરતા એક નમાઝ બહેતર છે. અઝીઝાની ગ્રામી, હું તમને કહું, એક શેઠ હતા અને જ્યારે શેઠ સફર કરે છે તો એના ડ્રાઈવર બહુ એક્સપર્ટ હોય છે ગાડી ચલાવવામાં, પૂરપાક ગાડી દોરી રહી છે. અને શેઠ એનું કામ કરી રહ્યા છે એના લેપટોપ પર કે જે પણ. અને ડ્રાઈવર એક વખત શેઠને કહે છે કે નમાઝનો ટાઈમ થવાને થોડીક જ વાર છે, આપણે ગાડી રોકશું, નમાઝ પઢી લઈશું. એટલે બેટ નું ચાહવા વાળું, હા, પણ ગમે તેમ તો એ નોકર છે. શેઠ કે છે ના ના, એવું કાંઈ ઈચ્છા નથી કે આપણે નમાઝ પડવા ઉતરીએ ને ઘરે જઈને પડી લઈશું, ક્યાં અહીંયા ઉતરશું. એટલી વારમાં
મને નથી ખબર કે એને શું ઇસ્તેગાસા કર્યો, પણ મને એટલું ખબર છે કે બીબી ફાતેમા ઝહરાનું નામ વસીલા માટે બહુ જ અસર છે, બહુ જ અસરકારક છે. કેટલી વખત એવું જોઈએ અઝીઝા નિગામી, હાલાકી હું માનું છું કે ફાતેમા ઝહરાની જે તસબી છે ને, મોટા મોટા જૈયદ ઓલમાં મુશ્કેલીમાં હોય ને તો એ પડે છે. પણ હું તમને ફાતેમા ઝહરા સલામલાની તસબી પડવા નથી કહ્યું, કહું છું ખાલી કીધું ને યા ફાતેમા, કામ થઈ જાય છે. અઝીઝા મને નથી ખબર એને શું તવસ્સુલ કર્યું, પણ શેઠ એના ડ્રાઈવરને કહે છે ગાડી રોક, ગાડી રોકી દીધી. શેઠ દરવાજો ખોલે છે, ઉતરે છે અને ત્યાં બાજ ત્યાં સામે એક ભરવાડ હતો જે પોતાનો કોથળો બિછાવતો હતો. એક એક કેમ કે કોથળો બિછાવતો હતો, એની પાસે જઈને કહે છે ભાઈ શું કરે છે? નમાઝની તૈયારી કરું છું. ટાઈમ થઈ ગયો? બોલે નહીં. તો તારી પાસે મોબાઈલ છે? હતો એની પાસે મોબાઈલ? નહીં. ઘડિયાળ? કે નહીં. તો તને કેવી રીતે ખબર પડે કે ટાઈમ થયો? આવા ઉજ્જડ જગ્યામાં કે જ્યાં ખેતર જ ખેતર છે, કોઈ અઝાનની આવાજ બી નથી આવવાની છે ને. એ તો ભરવાડ હતો ને, એ પોતાના 100 ઘેટા બકરાને લઈને ચલાવવા આવ્યો હતો એટલે દૂર દૂર સુધી, તો ક્યાં અઝાનની આવાજ પણ નહોતી આવતી. તને ખબર કઈ રીતે પડી કે નમાઝ ટાઈમ દાખલ થઈ રહ્યો છે? બોલે સૂરજ જોઈને. હે, સૂરજ જોઈને તો ના આવડે છે? બોલે હા, સૂરજ માથા પરથી થોડો નીચે જાય એટલે નમાઝ ટાઈમ. તો તું કોઈ હોજામાં ગયો છે? કોઈ મદ્રેસામાં પડી છે? નહીં. મને અધિક બે પણ નથી આવડતું, ક ખ ગ પણ નહોતું આવતું ને, એને એબીસીડી પણ નહોતી આવડતું. તો શીખ્યો ક્યાંથી? નમાઝ ટાઈમ દાખલ નથી થયો, પણ એને ખબર છે કે હવે દાખલ થવાનો છે, હવે તૈયારી કરવાની ટાઈમ થઈ ગયો છે. પોતાનો કોથળો, એની પાસે મુસલ્લો નથી તો કાંઈ વાંધો નહીં, કોણ કહે છે મુસલ્લો હોય તો જ નમાઝ થાય? અને કોણ કહે છે કે વાજિબ છે કે મારી મારું પથ્થરનું કે મારું કોથળો પાક હોવો જોઈએ? આપણે પાક રાખીએ મુસ્લિમાતમાંથી છીએ, જમીન પાક હોય, મુસલ્લો પાક હોય, પણ વાજિબાતમાં તો નથી. એ બધી જમીન તો પાક જ કહેવાય, કોથળો બી એનો પાક હશે, જે બી, પણ એને એ ફરક નથી પડતો. અલ્લાહ એને છે તો કેવા મુસલ્લા પર નમાઝ પડું છું? અઝીઝાની ગ્રામી, એને એને કીધું કે તને શીખવાડી પણ આને બહુ નવાઈ લાગી કે આપણે આટલું ભણી કરીને, આટલા મદ્રેસામાં જઈને, આટલા ક્લાસ કરીને, આપણને તો હવાલ વખત નમાઝ પડે હજી સમજ જ નથી પડતી. અઝીઝાની ગ્રામી હદ તો એ થઈ જાય છે કે નમાઝ ટાઈમ દાખલ થઈ જાય, નમાઝે જમાત થતી હોય તો આપણે શું કરતા હોઈએ? વાતો જમવાનું પાછા હોલસેલમાં કરીએ, એટલે આમ શું કે સમૂહમાં કરીએ. અવ્વલે વખત નમાઝ આ ટાઈમે સમૂહમાં જમવાનું ચાલતું હોય, આપણે ક્યારે ક્યારે આપણે ઇમામ જમાનાની અઝીઝાની ગ્રામી ઇમામને બી લાગવું જોઈએ ને કે હા આ લોકો પ્રિપેર છે. અઝીઝો, જે કોમ એ જોઈ રહી હોય કે એના સરદાર અવ્વલે વખત નમાઝે જોહર કરબલાના મેદાનમાં બા જમાત અદા કરે, કોમની નમાઝ કેવી હોવી જોઈએ? અને એ જ નમાઝે જમાત માટે સઈદ બિન અબ્દુલ્લા અને અઝીઝા નિગ્રામી જોહર બિન કેન જેવી બે વ્યક્તિની શહાદત આપી છે મારા મોલા. એક નમાઝ માટે ફરદન ફરદન પડી લે, બા જમાત નમાઝ થઈ છે. અને બે જણા પોતાના સીનાને સિપર બનાવીને પોતાના જમાનાના ઇમામની હિફાઝત કરી રહ્યા છે. સલામ થાય મારા સઈદ બિન અબ્દુલ્લા પર અને જોહર બિન કેન પર. અઝીઝાની ગ્રામી, એ ભરવાડ કહે છે કે મને કોણે શીખવાડ્યું એમ તમે પૂછો છો? મને મારી બકરીઓએ શીખવાડ્યું. અરે, બકરીઓ શું શીખવાડે આપણને? બોલે, બકરી શીખવાડે તો મારી મજાક કરે છે? હું તને સિરિયસલી પૂછી રહ્યો છું કે તને કોણે શીખવાડ્યું કે નમાઝ અવ્વલે વખત અદા થવી જોઈએ? કે છે કે જ્યારે હું એક સીટી મારું છું સાંજના, અને સીટી મારીને હું ચાલવા લાગું છું મારા ઘર તરફ, મને ફિકર નથી હોતી કે કોઈ બકરી રહી હશે, કોઈ ઘેટું રહી હશે, બસ મારા પાછળ પાછળ આવી જાય છે એક જ અવાજમાં. હું એ લોકોનો માલિક છું, આ ઘેટા આ બકરીઓનો માલિક હું છું. એ લોકો મારી એક અવાજમાં સાંભળે છે, હું પણ મારા ખુદાની એક અવાજમાં નમાઝ પડી લઉં છું. એ લોકોએ મને શીખવાડ્યું કે માલિકનો એક અવાજમાં સંભળાય. ડ્રાઈવરને બિચારાને ખબર હોય કે આપણે 6:30 પહેલા તો નીકળશું જ નહીં, પણ બોલાઈએ 6 વાગ્યામાં 5:30માં બિચારાને. આપણે તો પછી ગાડીમાં સુઈ જવાના હોય, પણ આપણે એને 5:30માં બોલાવે, બિચારા આવી જાય કેમ ભાઈ? કેટલો પગાર આપી દેશો તમે ડ્રાઈવરને? પણ અઝીઝાની ગ્રામી, ખુદા ખુદા આપણને તૌફીક આપે સાચે કે આપણે અલ્લાહની પહેલી આવાજમાં લબ્દેક કે જે લોકો અલ્લાહની પહેલી આવાજમાં લબ્દેક નથી. અઝાન
મોઝિન નથી આપતો, અલ્લાહના હુકમથી આવે છે, તો અલ્લાહની આવાજ છે. અલ્લાહ આપણને પુકારી રહ્યો છે, મારા બંદા મારી પાસે આવી જાઓ. આપણે અલ્લાહને લબ્બેક નથી કહેતા, તો ઇમામે જમાનાને પહેલી આવાજ પર લબ્બેક કહી દઈશું? મુશ્કેલ લાગે છે. ખુદા કરે આપણે કહી શકીએ. અઝીઝા નિગ્રામી, તો આ 15 બલા કેમ આવે છે? નમાઝને નહીં પડવાની, નહીં પડવાવાળા માટે નહીં, સુસ્તી કરવાવાળા માટે. ખુદા જેટલી આળસ અમે નમાઝ માટે કરી છે, તને મોહમ્મદ અને આલે મોહમ્મદ નો વાસ્તો, સૈયદાના હક નો વાસ્તો, ખુદા તું માફ કરી દે, એક પણ ભલા અમે ના આવે. અને આજ પછી અમને અવ્વલ વખત મુસલ્લા પર આવવાની તૌફીક અતા કરજે. અઝીઝાની ગ્રામી, હું નથી કીધી તમે ઘરે જ હોવ તો તમે ભાગી ભાગીને નમાઝ જમાત પડાવો, પણ તમે અહીંયા હો અને નમાઝ જમાત થતી હોય અને તમે વાતો કરતા હો. મને જોવું હોય કે કોણ શિયા છે કે નહીં તો ખબર છે શું જોવાનું? હું કેમ કોઈને જોવા જોઉં? પેલા હું તો જોઉં મારું, તો એ ઘણું કે હું શિયા છું કે નહીં એ તો હું જોઈ લઉં. એક કસોટી કસવાની કીધી છે છઠ્ઠા ઇમામે. છઠ્ઠા ઇમામ કહે છે કે પંચગાના નમાઝની કસોટી પર કસીને જો, જો પંચગાના નમાઝ વખતની પાબંદી સાથે પડે છે તો અમારા શિયા છે, વરના અમારા શિયા નથી. હું નથી કહેતી હું શિયા છું, પણ કમસે કમ આ એક કસોટી તો પાર કરી દઉં. આ તો આસાન છે, નમાઝ તો પડવાની છે ભાઈ, ટાઈમસર પડીએ ને. જમાત મળતી હોય તો નૂરનળા નૂર. એક માણસ બિચારો જઈદ થઈ ગયો તો રસૂલ ખુદાને કહે છે કે મારે, મને કોઈ આ લાવા વાળું નથી, બહુ જઈદ થઈ ગયો છું, કમઝોર થઈ ગયો છું, ઘરે નમાઝ પડી લઉં. સાહેબ એને દેખાતું પણ નહોતું. આપણે રસૂલે શું કીધું ખબર છે? મસ્જિદ થી લઈને તારા ઘર સુધી એક દોરી બાંધને, દોરી બાંધીને જમાત નમાઝ પડવા. એટલી ઇમ્પોર્ટન્ટ છે જમાત નમાઝ. આ દિશાની ગ્રામી, હદ દરજા સવાબ છે, સાચે. ખુદા આપણને તૌફીક નેક આપે કે આપણે ઇન્શાલ્લાહ. હું તમને આજે હું કહેવાની હતી, મારી પાસે ટાઈમ નથી રહ્યો. બીબીની એક બીજી હદીસ, આ બીબી અને રસૂલની વાત થઈ, હવે બીબીની એક હદીસ છે અઝીઝાની ગ્રામી, કે ઝુલ્મ કરવા વાળાનો અંજામ બહુ બુરો છે. જેને જેને ઝુલ્મ કર્યા છે ને બીબી પર, તમને ખબર છે પૂર્વમાં કાંઈ પ્રોબ્લેમ થાય કે પશ્ચિમમાં કાંઈ પ્રોબ્લેમ થાય, જે પણ મુસલમાનો પર ઝુલ્મ થઈ રહ્યા છે, મુસલમાનોની અઝીઝાની ગામી કતલેઆમ થઈ રહી છે, બચ્ચાઓ યતીમ થઈ રહ્યા છે, ઓટો બેવા થઈ, જ્યાં બી ઝુલ્મ થઈ રહ્યા છે, ખેતખાનામાં નાખી રહ્યા છે, લોકોને લૂંટી રહ્યા છે, લોકોના ઘરોને આગ લગાવી રહ્યા છે, આખી દુનિયામાં જ્યાં જ્યાં ઝુલ્મ થાય છે મુસલમાનો પર, બધું કોના નામે અમલમાં લખાશે? જે કરશે એને તો લખાશે, પણ જે લોકોએ અલી અલીસ્લામના હકને કસબ કર્યો, અઝીઝુ, એ લોકોના નામે કેમ જડ એ લોકો છે. ઝુલ્મ કરવા વાળાનો અંજામ બહુ બુરો છે. હવે તમે જુઓ અઝીઝાની ગ્રામીણ, કે ઘણી વખત આપણે પણ ઝુલ્મ કરતા હોય છે, બચ્ચાઓ પર કરી લે છે, હા, હસબન્ડ પર પણ કરી લેતા હોય છે, સાસુ સસરા પર પણ કરી લેવા હોય છે, વહુ પર પણ કરતા હોય છે. અઝીઝો, અગર હું કાંઈ પણ બયાન કરું ને, ઊંધું નહીં લેવાનું. દાખલા તરીકે હું બયાન કરું કે બચ્ચા પર, તો બચ્ચા એમ કે હા મારી મમ્મી આવું કરે છે, એમ નહીં, મારે મારી મમ્મીનો ખ્યાલ કરવાનો છે. હું કહું કે બેન પર, તો બેન એમ ના સમજે કે અચ્છા અચ્છા મારા ભાઈ એ જ લાગનો છે. અઝીઝો, હંમેશા કંઈ પણ અહીંયા પડાય કે હસર દેખાતા, હું હસર વિશે પડું તો મારે નહીં જોવાનું કે આ મારાથી હસર કરે છે. હું તો કોઈથી હસર નથી કરતી ને, કોઈનો હિસાબ મારી પાસે રહેશે ખુદા? અલ્લાહ મને પૂછશે કે તે કર્યું કે નહીં, તો પહેલાં હું મારી તો ફિકર કરી લઉં. હા, હું કોઈ નંબર બિલ મારને એમ કરી શકું છું તો અલગ વાત છે. અઝીઝાની ગ્રામી, હું તમને જેના કિસ્સા કહેવાની છું, એ અઝીઝો શેખ રજબલી ખયાત બહુ જ નિખાલસ હતા, ખુલાસ બહુ હતો એમના પાસે, લીલાયત બહુ હતી, બધું કામ અલ્લાહ માટે કરતા હતા. અને બીજાને પણ એનું કહેતા હતા કે ભાઈ તમે પણ અલ્લાહ માટે કામ કરો. અઝીઝો, હું ઇન્શાલ્લાહ કોશિશ કરીશ કે તમને કાલે બતાવું કે એમને આ બધું કેમ મળ્યું. પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે કે એમણે પોતાના નફ સાથેની જિહાદમાં અઝીઝાની ગ્રામી કામયાબી હાસિલ કરી હતી. અને ખુલ્લી નફ સાથે જિહાદ કરતા, પોતાની ખ્વાહિશો, પોતાની ખ્વાહિશાત પર શું કરતા હતા? કંટ્રોલ કરતા હતા. અને અઝીઝાની ગ્રામી, ઘણી વખત આવા વાક્ય આપણી સામે કેમ આવે છે? આપણી તરબિયત માટે. દાખલા તરીકે સાદ બિન માસ, કેટલું કુલહલ્લા પડતા હતા, ઉઠતા બેસતા સૂતા, હા, હંમેશા કુલહલ્લા સૂરો પડતા હતા, સૂર્ય અહટ પડતા હતા. અને એના કારણે 70,000 ફરિશ્તા એના જનાજામાં. પણ થયું શું? જ્યારે રસૂલ ખુદા હાજર હતા, રસૂલ ખુદાએ ઈંટો સરખી કરી છે, કબરમાં ઉતાર્યા, પણ જ્યારે સાદની માએ કીધું તને મુબારક થાય જન્નત, તો રસૂલ ખુદાએ શું કીધું?
હજી તો એને શું થવાનું છે? ફિશારે કહ્યું, ભાઈ શું કારણ હતું? કેમ ફિશાર? ઘરવાળા સાથે સુલુક સારો નહોતો. હવે એમ છે મારા હસબન્ડ મારા સાથે નહીં, મારે જોવાનું મારું તો હે વલ્લમ, મને મારું પૂછશે, હું તો બરાબર વાત કરું છું ને બધા સાથે અખલાકથી. અઝીઝો હું ચાહું ને મારા આખા ઘરને મોહબ્બતની ફિઝાથી ભરી દઉં, સુકૂનને ખુશહાલીથી ભરી દઉં, અને હું ચાહું તો મોડું ચડાવીને. જિંદગીમાં એક વખત બી મોડું નથી ચડાવવાનું, અગર આપણે સૈયદાની કનીઝ છીએ તો. આપણે કોના માનવા વાળા છીએ? હા, હું તમને કહું, એક ઓરત હતી અને એ ગુજરી જાય છે. શેખ રજબ અલી ખયાતના દોસ્ત હતા, તો શેખ એ કેમ કે એના દોસ્તની વાઈફ ગુજરી ગઈ, તો શેખ રજબ અલી ખયાત એના જનાજામાં હાજર થયા. જેલમાં જનાજામાં હાજર થયા તો કેમ કે શેખ રજબ અલી ખયાતની રૂહાની આંખો ખુલી ગઈ હતી. એ બરઝખી શક્લને જોઈ શકતા, ખાલી જોતા નહોતા. કયા ગુનાના કારણે આ મુસીબત આવી છે, આ મુસીબત અને આ ગુનાને શું સંબંધ છે એમને ખબર પડી જતી. એ લોકોને કહેતા, એ લોકોની સલાહ કરતા, એ લોકોને કમાલ સુધી પહોંચાડતા, એ લોકોના પ્રોબ્લેમનો હલ કરતા હતા. એવું નહીં કે બીજા બીજાને જઈને કે, પણ જેનું હોય એનો હલ નીકાળી દેતા હતા. અઝીઝો લોકોની કમાલ સુધી, અગર આપણને ખબર પડી જાય ને કે આપણા ગુના અને આપણી મુસીબતો વચ્ચે શું સંબંધ છે, આ બધી બલાઓને મુસીબતોને પરેશાનીઓ આવવાનું મોટું કારણ આપણા ગુના છે. ને કુરાન ચાહી છે, સુરેશ શૌરામાં કે છે, વમા અસાબકુમ મિન મુસીબતિન ફબિમા કસબત અયદીકુમ વયઅફુ અન કસીર. જે કઈ મુસીબતો આવે છે તમારા પોતાના હાથોના કરતું છે. વયઅફુ અન કસીર એટલે અલ્લાહ કસીર ગુનાઓને માફ કરી દે છે. અઝીઝા નિગ્રામી, હા, આપણા દરજ્જા પણ બલંદ થતા હોય અને ઘણી વખત ખુદા આપણને પોતાના કરીબ કરવા ચાહતો હોય, આપણી તૌહીદ આપણી મારિફતના ઉપર જે પડદો પડી ગયો હોય, જે ધૂળ લાગે, એને પણ ઉખાડવા માટે મુસીબતો આવે છે. પણ આપણા પર મુસીબત આવે તો આપણે સમજવાનું, મારો કોઈ ગુનાહ છે, ઇસ્તેગફાર કરવા લાગો. એટલા માટે ઇસ્તેગફારને દુઆએ જામે કીધું છે, હર મુસીબત દૂર થશે ઇસ્તેગફારથી, ખાસ કરીને નમાજ શબ વખતે સહર પણ હર મુસીબત દૂર થશે. ખેર, હવે અઝીઝાની ગ્રામી, શેખ રજબ અલી ખયાત પોતાની બરફકી આંખોથી, પોતાની રૂહાની આંખોથી જોઈ રહ્યા છે. અઝીઝો શું જોવે છે? કે કાળો દડાઓનો ભયાનક કૂતરો, સાડી ખાનાર કૂતરો, કાળા કલરનો, એ ઓરતને દફન જ્યાં કરવા જાય છે ત્યાં દાખલ થવાની કોશિશ કરી હોય છે. જેવું આની લાશને નાશશે, એ કૂતરો પંડળ આથવું હતા, એના આમાને શું ધારણ કર્યું હતું? કૂતરાનું રૂપ ધારણ કર્યું, મુજસ્સમો બની જાય. દાખલા તરીકે આપણે કોઈના દિલને ખુશ કર્યું, ઘણી વખત તો ખાલી એક સ્માઇલ આપીએ ને, ખાલી કોઈના હાથને મજબૂત આમ ત્યારથી દબાવીએ ને, તો બી એ ખુશ થઈ જતું હોય છે. આસાન હોય છે, હા, અઝીઝાની ગ્રામી, એટલું મુશ્કેલ નથી હોતું. કોઈની જગ્યા આપી દીધી, કોઈનો હાથ પકડી લીધો, હા, બિચારા કોઈ જઈ સારે છે, કોઈ નાના નાના કામથી આપણે ખુશ કરી શકીએ છીએ. અઝીઝાની ગ્રામી, ખુદા આપણને તોફીક આપે, પણ આ ખુશી છે ને, મમ્મીને જે આપણે ખુશી આપી ને, કબરમાં મોરાની મુજસ્સમો બનીને આવશે. ઇન્સાન પૂછે તો કોણ છે, બોલે તે જે મમ્મીને ખુશી આપી ને એ હું છું. અઝીઝો, એની પછી તો બહુ છે કે આપણને કેવી રીતે મદદ કરશે ખુશી, પણ અહીંયા આ કાળો કૂતરો છે અને શેખ રજબ અલી ખયાત જોઈ રહ્યા છે કે આ કૂતરો હવે એને કબરમાં સતાવશે. ખુદા ના કરે, ખુદા ના કરે કોઈ કૂતરો આપણા પાછળ પડી જાય તો આપણને કેટલી તકલીફ થાય છે. અઝીઝો, જ્યારે કે આપણે ભાગી શકીએ છીએ, દોડી શકીએ છીએ, કબરમાં શું કરશું બતાવો? શેખ રજબ અલી ખયાત એની મદદ કરવા માંગે છે એના હસબન્ડને, કે છે, કેમ કે એને ખબર પડી જાય છે શેખ રજબ અલી કે આને આ મુસીબત આવી કેમ કે એના શોહર સાથે એના અખલાક સારા નહોતા. હું મને પૂછું છું, તમે પોતાને પૂછી લો કે હું જે અખલાકથી મારા શોહર સાથે પેશ આવું છું, જે રીતે હું વાત કરું છું, શું એમાં હું થોડી વધારે નમ્રતા, થોડી વધારે ઇજ્જતથી વાત કરવી, પ્યારથી વાત કરવી, થોડું વધી શકે આજે જ વધી શકે તો કેમ નથી વધારતા? તો બીજો સવાલ એ છે, અડચણ શું છે? આ પાવર પોઈન્ટ છે, આજથી શરૂ કરી દો. ઘણી વખત બિચારા બહારથી આવ્યા હોય, આપણે જોઈએ ના, થાકીને આવ્યા, કાંઈ પ્રોબ્લેમ હતો, કેમ મોડું થયું, કાંઈ પૂછીએ કરીએ કે કેમ તમે બધું ખેરીએ જ છે ને, કાંઈ પ્રોબ્લેમ નથી, એમ નહીં, કેમ મોડ આવ્યા?
ઘણી વખત નણંદની વાત, ઘણી વખત સાસુની વાત, આની વાત, પેલાની વાત, એ તો બિચારા ઘરમાં આવે છે, બચ્ચાઓને આખો દિવસ શું સતાય એની વાતો જરા, એ બી કંઈ બહાર જઈને આરામ નહોતા કરતા, એમને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. આપણે ઘરમાં જે હાથ કરે છે, બહાર જે હાથ કરે છે. આ સીધાની ગ્રામી ખુદા હર ઓરતને તોફીક આપે. ફાતેમા ઝહરાના નકશે કદમ પર ચાલો. હું નથી કહેતી આપણે ફાતેમા ઝહરા બની જઈએ, આપણે જનાબે ફિઝા, પણ એમની કનીઝોની કનીઝો તો બનીને બતાવીએ. કમસે કમ એમ લાગવું જોઈએ કે બીબી જે ડાયરેક્શનમાં ચાલે છે ને, એ જ ડાયરેક્શનમાં ચાલું છું, ભલે એમના એમના જેવી કે એમના સુધી નથી પહોંચી. હા, બીબી આમ ચાલે છે, આપણે આમ ચાલશું. મોલા કે છે કે જ્યાં સુધી ફાતેમા ઝહરા જીવતા રહ્યા, મને એમનાથી કોઈ ફરિયાદ નથી. કબરે ઝહરા પણ મારા મોલા કે છે, પરવરદિગાર ફાતેમાથી રાજી છું. જો મારા શોહર કહી દે કે હું રાજી છું, તો પહેલું ઇનામ ખુદા મને જન્નત આપશે. આટલું આસાન છે ઓરતો માટે. અઝીઝાની ગ્રામીણ, કોઈના શોહર અગર ગુસ્સા વાળા છે તો નૂરન અલા નૂર. હું ના કહું કોઈના હોય, અગર કોઈ ગુસ્સાવાળો છોકરો હોય તો એને છોકરી આપવી મકરું, પણ શાદી થઈ ગઈ હોય નભાવી લેવા, સબરથી કામ લઈ લેવાનું. અને અઝીઝાની ગ્રામીણ, હા, ગુસ્સા સામે ગુસ્સો નહીં, પણ ગુસ્સા સામે આપણે એવી રીતે વર્તે કે એમની ઇસ્લાહ થઈ જાય. અઝીઝાની ગ્રામીણ, જે પોતાના શોહરના જીવ પર સબ્ર કરશે, બીબીના કદમો પાસેની જગ્યા મળશે. પણ અહીંયા તો ઉલટું હતું, એના શોહરને ચેનથી નહોતી દેવા દેતી. એ ઝઘડા, એ કંકાસ, એ ચેન ઉડાવી દીધું હતું, રાહત નહોતી આપતી. હવે શું થયું? આ બધું કૂતરાની શકલ બની ગઈ. આ ગુના બધા એના શોહરે કીધું, તું માફ કરી દે ને તો તારી ઓરતની ખેર. કેમ કે શેખ રજબ અલી ખયા સાથે એને દોસ્તી હતી, કંટાળે તો બહુ ગયો હતો, પણ પોતે માફ કરી દીધું. કોના ખાતર? શેખ રજબ અલી ખયાત ખાતર. ખુદા કરે, ખુદા કરે, જો બીબીએ, હું તો તમને આ ચાર પાંચ દિવસમાં વસિયતો નહીં બાળક, પણ તમે સાંભળી હશે વસિયતો બધી. કેમ કે પહેલી વસિયત એ હતી કે હું તમારા સાથે વર્ષો રહી છું, માથે કંઈક ખતા થઈ ગયું તો માફ. માસુમાને શું કહેવાની જરૂર છે? ખતાનો ગુજરાત નથી હતી, શું એમ કાન જ નથી. ઇસ્મત છે એમના પાસે, માસુમા છે બીબી. તો કોના આ વસિયત? એક માસુમા માસુમને કરી રહ્યા છે. અઝીઝો, આપણા સુધી પૈગામ પહોંચાડ્યા છે, માફી માંગો, દરગુજર કરો. તમે પણ દરગુજર કરો અને માફી પણ માંગતા રહો. ખુદા આપણને તોફીક આપે. અઝીઝો, એક હસબન્ડ સાથેની બદસુલુકીને કારણે કબરમાં કેવી ભલા આવી? દુનિયામાં તો આવી જ હશે, એ તો આપણને ખબર નથી કે એના બસ શું વીત્યું હશે, પણ કબરની આ ભલા આવી. અને એક નમાઝ, બીબી શું કીધું? નમાઝમાં સુસ્તી કરવા વાળાના બાબાએ કેટલા બયાન કર્યા? 15 અસહા. હવે તમને ક્યાંય બી એવું લાગતું હોય કે મારી રિસ્કમાં બરકત નથી, જિંદગી અને ધીમે ધીમે એનો બિઝનેસમાં મોટી મોટા, મોટો બિઝનેસ હોય તો મોટા લોસ પણ થાય. એવા એવા લોસ થયા કે દેવાદાર બની ગયો, નાદાર બની ગયો. દુકાનમાં બેસીને એનો દોસ્ત મળવા આવ્યો હોય છે, એને બધું કહે છે કે ખબર નથી પડતી, જે કામ કરો ને ઉલટું જ ભર જાય છે. આપણને ઘણી વખત થાય ને, આપણે બહુ હોશિયારી છીએ ને, આપણે તો આપણે જ જે કરીએ બધું, જો એવું ઘમંડ આવ્યું હોય ને તો બી પછી ઉલટું થાય. અઝીઝો, ઘણી વખત આપણે નાની નાની વાતોમાં ઘમંડ કરતા હોય છે, મારા બચ્ચા તો આમ ને, હું તો ટાઈમ પર જ આમ કરી લઉં ને, મારે તો આ વસ્તુ તો મારાથી એટલી સરસ બને ને, કોઈ દિવસ સારી નહીં બને. પછી ઘમંડ નહીં કરે, બધું અલ્લાનું છે, મારું કાંઈ નથી. જે કાંઈ કરીએ છીએ બધું અલ્લાની કૃપા થકી કરે છે, અલ્લાના ફર્જ થકી કરે છે, અલ્લાની મહેરબાની છે. બસ અલ્લાહ એક નજરે કરમ હટાવી દેશે ને, ક્યાંય ના નહીં રહે, એક પલક ઝપકે ને, એટલી વાદી ખુદા આપણને આપણા હાલના હવાલે ના કરે. અઝીઝો, એને આટલું બિઝનેસમાં આવા પ્રોબ્લેમ થઈ ગયા. બંને દોસ્ત વાત કરતા હોય છે અને શેખ રજબ અલી ખયા ત્યાંથી ગુજરે છે, કે છે કે આમને કે તારા પ્રોબ્લેમનો હલ થઈ જશે. હું તો એમને ઓળખતો નથી, કે જ
એટલો ફોર્સ કરે છે કે બોલો જઈને વાત કરે છે, બોલે કે તું બેરહેમ વ્યક્તિ છે અને તારો જે પ્રોબ્લેમ છે ને તારી બેનના કારણે આવ્યો, કેમ કે તારી બેન બેવા થઈ પણ તારી બેનની ખબર ના લીધી, એના બચ્ચાઓની ખબર ના લીધી તે. કીધું પણ અમારે બોલચાલ નથી, કીધું આ જે બોલચાલ નથી ને એટલા માટે આ પ્રોબ્લેમ આવ્યો છે. સીધું અગર આપણા રિશ્તેદાર આપણા સાથે ના બોલતા હોય કમસે કમ સલામ દુઆ રાખવી જોઈએ. અગર હું ના બોલું કોઈ સાથે 3 દિવસ તો મારું નામ ઇસ્લામના દાયરામાંથી નીકળી જશે. સીધું એમ નહીં જોવાય કે ભાઈ એનો પ્રોબ્લેમ છે એને, એટલે વાંક એનો છે એ નહીં જોવાય. વાંક એનો છે તો તમે જઈને કેમ માફી નથી માંગી લેતા? અગર હું કહી દઉં કે ભાઈ મારો કુસુર થઈ ગયો, માફ કરી દે ને પ્રોબ્લેમ સોલ્વ થઈ છે, તો તમે કેમ નથી કરતા? કેમ કે તમે નથી કરતા એટલે તમે બી ઝાલિમ છો. આપણું ઇસ્લામ આમ કે છે. તમે વાંચવું હોય તમને મસ્તા જોવા તો જોઈ લેજો કે હું નથી કહી શકતી ભાઈ એ મારા સાથે નથી બોલતી, હું તો મારો કઈ પ્રોબ્લેમ નથી, એનો પ્રોબ્લેમ છે, એનો વાંક છે. ભાઈ એનો વાંક છે એ નથી બોલતી, એને મારા સાથે જે બી કર્યું એ બોલવા નથી માંગતી, પણ મારી જિમ્મેદારી છે કે હું એના સાથે જઈને સલામ કરું, એને વાત કરું, એને કહી દઉં ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, તું મને માફ કરી દે. આટલું કહેવામાં પ્રોબ્લેમ સોલ્વ થતો તો બી નથી કરતા લોકો. 3 દિવસ અગર કોઈ અબોલા રાખે ઇસ્લામના દાયરામાંથી નીકળી છે. હવે એને કહે છે કે તારી બેન સાથે તું સારો સુલુક જઈને કર. સાચે જ અઝીઝા નિગ્રામી, કોઈ બેન અહીંયા બેસી હોય ને મારી એને દિલથી રિક્વેસ્ટ છે પોતાના ભાઈથી નારાજ ના થાય. કોઈ દીકરી અહીંયા બેસી હોય પોતાના બાપથી નારાજ ના થાય, પોતાની માથી નારાજ ના થાય, પોતાની બેનથી. દુનિયા કેમ બી વીતી હશે, કઈ થોડું ઓછું મળ્યું, વધારે મળ્યું, વારસો મળ્યો ના મળ્યો, કાંઈ પણ બોલાવ્યા ના બોલાવે, ઇજ્જત મળી ના મળી, બધું અલ્લાહના હાથની વાત છે. તમે નારાજ ના થાવ, દિલ મોટું રાખીને લેટ ગો, દર ગુજર. અને પાછું છે ને ફરગીવ એન્ડ ફરગેટ, એટલે માફ બી કરો ને ભૂલી બી જાઓ. હવે હું બધું યાદ કરીશ, મારા ભાઈએ મારા જેટલો જલ્દી મળશે બધી નેકીનો બહુ જલ્દી મળશે. હા, આપણો ફાયદો છે અગર આપણે કોઈ આપણને નેકી કરવાનો મોકો મળે તો આપણને ફાયદો છે. અઝીઝો, આ શરીયત આપણી પાસે બહુ મુશ્કેલીથી આવી છે એટલે એની કદર કરીએ આપણે. અને અઝીઝો, આ દિવસોમાં આપણે ફાતેમા ઝહરાના મસાય પડે છે, પણ હું આજે થોડુંક અલગ કહેવા માંગુ છું તમને. મહેસૂસ કરજો તમે કે ફાતેમા ઝહરા પર જે ઝુલ્મ થયા અલી અલૈહિસ્સલામે પોતાની આંખોથી જોયા છે, ઇમામતની આંખોથી ને આંખોથી, અને દર્દને દિલમાં મૌલાએ મહેસૂસ કર્યું છે. અગર સૈયદા જખમી છે, અગર મોહસિન શહીદ થઈ ગયા છે, તો આ જે દર્દ છે ઝહરા બે ઝહરાનો અલી અલૈહિસ્સલામ દિલમાં એ દર્દને મહેસૂસ કરી રહ્યા છે. અને એક દિવસ તો હજી શું જનાબે ઝહરા પૂછે છે અલી અલૈહિસ્સલામને કે અબુલ હસન શું વાત સાચી છે? જનાબે સલમાન થી મેં સાંભળ્યું, મેં જનાબે ઉમ્મે અયમન થી સાંભળ્યું,
કે મોલા તમને લોકો સલામ નથી કરતા, ફાતહે બદરો ખૈબર હોને રોવા લાગે છે. અઝીઝો, અલ્લાહના આ રસૂલના વસીલે કાયનાતનો જરો જરો સલામ કરે છે, અલ્લાહના માસૂમ ફરિશ્તાઓ સલામ કરે છે, અલ્લાહના રસૂલ સલામ કરે છે. પણ અઝીઝો, વાત શું હતી કે મોલા રોઈ રહ્યા છે? મોલા કહે છે, ફાતિમા, વાત એ નથી કે લોકો મને સલામ નથી કરતા, ઝહરા હું સલામ કરું છું, લોકો મને જવાબ નથી આપતા. એવો જમાનો ફરી ગયો અઝીઝો. અગર જનાબે ઝહરા, અઝીઝો, અગર જનાબે ઝહરા દીવાર અને દરવાજા વચ્ચે પીસાઈ ગયા, દીદીની હાલત થઈ ગઈ. અઝીઝો, મોલા તો મજબૂર હતા. મોલા ખુદ કહે છે, અગર મેં વાયદો ન આપ્યો હોત તો ખૂનની નજર આવી દે, પણ રસૂલે વાયદો આપી દીધો તો રસૂલ કહી નહીં ગયા હતા, હવે અલી ઝહરા પર જુલ્મ થશે. તમે સબરથી કામ લેજો અલી, તમે તલવાર નહીં નીકાળતા. અલી અલી સામે વાયદો આપ્યો હતો. અઝીઝા ની ગ્રામી મસ્જિદમાં એક વખત મારા મોલા જાય છે, લોકો વાતો કરી રહ્યા હોય છે. વાત દરઅસલ એ હતી કે એ ખલીફાઓએ બધાના જે પેમેન્ટ મળતા હતા, બધાને અઝીઝાની ગ્રામી જે એક ઇન્કમ મળતી હતી બૈતુલ માલમાંથી, બધાની ઓછી કરી નાખી. ઓછી ન કરે તો કુનફૂઝની ઓછી ના કરી. મોલાને પૂછે છે, મોલા કુનફૂઝની કેમ ના ઓછી કરી? બધાની કરી તો એની પણ કરવી જોઈએ. અઝીઝો, મારા મોલા એક નિસાસો નાખે છે, ઠંડી આહ ભરે છે, મોલાની આંખોમાંથી આંસુ સરી પડે છે કે એને ઇનામ મળ્યું છે ફાતિમા ઝહરાને કોલ મારવાનું. એને ઇનામ મળ્યા કામનું કે એને ફાતિમા ઝહરાને કોલો માર્યો હતો, એટલા માટે એનું પેમેન્ટ ઓછું ના થયું. અઝીઝાની ગ્રામી એક જગ્યાએથી મારા મોલા પસાર થઈ રહ્યા છે, લોકો વાતો કરી રહ્યા છે. મર્દ માટે સૌથી સખ્ત તરીન વસ્તુ કઈ છે? કોઈ કહે છે ગરીબી બહુ સખ્ત વસ્તુ છે મર્દ માટે, કોઈ કહી રહ્યું છે કર્જ, કોઈ કહી રહ્યું છે કેદખાનું, કોઈ કહે છે બીમારી. મારા મોલાને જયારે પૂછ્યું, મારા મોલાએ જમણી તરફ નજર કરી, ડાબી તરફ નજર કરી અને પછી ધીમા અવાજથી કીધું, એક મર્દ માટે સખ્ત તરીન ખુદા તમને કોઈ ગમ ન દે સિવાય ગમે હુસૈન, હું તમને શું દુઆ આપું? કાયનાતના રસૂલ તમને દુઆ આપે છે, ઝહરાના દીકરાઓ 11 તમને દુઆ આપે છે, તમને મોલાએ કાયનાત દુઆ આપે છે. હા અઝીઝો, એ અઝીઝો, આ મુસીબતો એવી નથી કે હું એ શબ્દોમાં બયાન કરી શકું. અઝીઝો, જનાબે ઝહરા સલામુલ્લાહ અલયહી વ આલિહી વસલ્લમની વસિયતોને સાંભળવી. અઝીઝો, કેટલા જખમ એવા હતા જે બીબી ઝહરાએ છુપાવ્યા હતા, અલી અલયહીસલામને ખબર નહોતી પડવા દીધી, પણ તે છુપેલા રહી શક્યા? ના, એ રાતની તારીખીમાં મારા મોલા જરી ઘૂસલ દેવા લાગ્યા, છીક મારીને રોવા છે. અગર બચ્ચાઓને બોલાવી આવ્યા છે, બેટાઓ તમારી માનો આખરી દીદાર કરી લો. અઝીઝો, મારી છાતીને વળગેલા ચાર નાના નાના બચ્ચાઓને માના સીનાથી અલગ કરવા કેટલા મુશ્કેલ હતા. અલી અલયહીસલામના દિલમાં કેવું દર્દ થયું હશે. ફાતિમા તો સારી દુનિયાને છોડીને ચાલ્યા ગયા, પણ જયારે પોતાના હાથોથી અઝીઝો ફાતિમા ઝહરાએ સુપુર્દ ખાસ કર્યા હશે, કેટલું દર્દ થયું. મારા મોલા કે છે, યા રસૂલ ઇસ્લામ, તમારી અમાનત જખમી થઈ ગઈ. અઝીઝો, એક આવા વાળ જયારે સફેદ થયેલા જોયા હશે મોલાએ, એ જવાન જલજાને અસાવા સહારે ઝૂકીને ચાલતા જોયા હશે, એ પથારીમાં સૂતેલા બીબીને મારા મોલાએ જોયું ચાદર નજર આવી રહી છે. મને બતાવો, મોલાના દિલમાં કેટલું દર્દ થયું હશે? અઝીઝો, મોલા કબ્રમાં સુપુર્દ કરીને આવી ચૂક્યા છે. અઝીઝો, મારા મોલા શું કે છે ખબર છે? કબ્રે ઝહરા પર મારા મોલા કે છે, હવે મારું ગમલા મહેદૂદ રહેશે, હવે હું ઝહરા રાતે જાગીને વિતાવી, હવે મારા ઘરનો કોઈ કિનારો નથી, આ નીલું આસમાન, આ જમીન, હવે મને હલકી નજર.
જો મને એવું લાગે છે અગર દીદીના સિકમ પર દરવાજો ન પડ્યો, અગર દીદીને જખમી ન કરી હો, દીદી શહીદ ન થા, 18 વર્ષથી મનમાં દીદી કેમ ચાલ્યા ગયા? છીનવી લેવા અમ્મા તો દીદી પર જુલ્મ કર્યો છે. અહીં તો કબરે જવા પર મારા મોલા કહી રહ્યા છે, હવે મારી વાતો જાગી રહી છે અને મારો ધન લાવ મહેદ છે. અજી જો આગ બનીને આ ગમ મોલાના દિલમાં ચડે મને ખબર નથી એ નિશાની કબર મિટાવીને મોલા રાતની તારીખીમાં જયારે ઘરમાં આવ્યા હશે. નાના નાના બચ્ચા મદીરાની ગલીનું વિરાન ઘર કે ચારે માં નથી, મારા મોલાએ રાત કેવી રીતે વિતાવી હશે? અરે સવાર પડી હતી તો જે લોકો ફાતેમા ઝહરાને રસૂલનો પુરસો દેવા નહોતા આવ્યા, શું અલીને પુરસો દેવા આવ્યા? હા આવ્યા આવ્યા હજી શું જે લોકો લાકડા લઈને આવ્યા હતા એ ઘરના દરવાજ એ જ લોકો આવ્યા. કેવા લાગ્યા? અમે નમાજે જનાજા પડવી હતી, અમે પણ જનાજામાં શિરકત કરી હતી, તમે ફાતેમાને શા માટે દફન કરી દીધું? હવે અમે લાશને નીકાળીશું અને અમે નમાજે જનાજા પડશું. મારા મોલાની ગેસ આવી ગયો, રસૂલ નીકળીને ગયા હતા, પણ એની ગેસ ન હોય તો તમે ખામોશ થઈ જજો, વરના તમારી ખેર નહીં રહે. એ લોકો ડરી ગયા, ચાલ્યા ગયા. હું કહીશ અહી અહી સલામ, તમારી જહરા તો સલામત રહી ને, પણ જરા અકબરના પાસે રાખી દીધી. હું કઈ સ્વભાવ, તમે તો ખુશ નસીબ છો ને, 6 મહિના તો બચ્ચાને રમાડ્યું, હાથમાં લેવાનું નસીબ નથી થયું. રબા તમે બચ્ચાને રમાડ્યું, તમે ગોદમાં લીધું, તમે દૂધ પીવડાવ્યું, મોસીન પણ દૂરવામાં આવ્યા નહીં. જવાના મસીબમાં ના લગ્યા બચ્ચાને રમાડવાનું નહોતું. અહી તો બસ આખરી ફકરો મજલિસ તમામ જહરા દુનિયાથી ચાલ્યા ગયા છે. અહીં એક વ્યક્તિ મારા મોલાને પૂછે છે, મોલા મોલા તમે ખિજાબ કેમ નથી કરતા? મારા મોલા કે છે, હું સૈયદાનો છોરો ગયા છું. અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન, ઇન્ના લિલ્લાહ વ ઇન્ના ઇલૈહિ રાજિઊન. અમારાથી રાજી અને ખુશનુદ કરીને અમારા પર એહસાન ફરમાવ. જેની જે હાજત હોય પરવતિગાર એની નેક તમન્નાઓની પૂરી ફરમાવ. બધા બીમારોની શિફાય કામેલાને આજેલા ઇનાયત ફરમાવ. બધા મરહુમીની મખબરત ફરમાવ. અમારા મા બાપ ઉપર એવી રીતે રહેમ કર જેવી તેમણે અમારા બચપનામાં અમારા ઉપર રહેમ કરી હો. અરે ખુદાય તને મોહમ્મદ અને આલે મોહમ્મદ નો વાસ ચાપીને દુઆ કરીએ છીએ. કરીમ કરહી મોલા, અમારા તમામ નાના મોટા ગુના, અમારા વાલિદૈનના, અમારા બચ્ચાઓના, ભાઈ બહેનોના, કોઈ મમ્મી મમ્મીના ગુના અને કબીરા સગીરાને માફ કરીને અનેક ગણી નેકીઓમાં તબદીલ કરી દે.
ખુદા આજે જે મેં પહેલી રાત છે ખુદા આ કબ્રને એમના માટે જન્નતનો નમૂનો બનાવી દે છે હર મરહૂમને ખુશી નસીબ કરશે એ પરવરદિગારા ફરસે ઝહરાથી ઉભા થઈના પહેલા સહી અલુસા એ જલ્દી રાજી થવા વાળા રાજા બતુલા સિદ્દીકા ઇન્સિયા ફાતિમા સાબિરા માસુમાન તને વાસુ આપીને દુઆ કરી છે મારાથી રાજી થઈ જામ રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ સુબહાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન બિરહમતિકા યા અરહમર રહીમ કોઈ ફુરે